હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ક્વીન ઓફ ધ કિચન ચેનલમાં. આજે હું તમારી સાથે જામનગરની ફેમસ ડ્રાય કચોરીની રેસીપી શેર કરીશ. જામનગરની આ કચોરી દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે. આ કચોરી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને તમે આ કચોરીને 1-1.5 મહિના સુધી સ્ટોરેજ કરી શકો છો. તો ચાલો મિત્રો, આજે આપણે કચોરી બનાવવાનું હવે શરૂ કરીએ. સૌથી પહેલા આપણે કચોરીના ઉપલા કડક પડ માટે લોટ બાંધવાનો શરૂ કરીશું. લોટ બાંધવા માટે 2 કપ મેંદાનો લોટ લઈએ. હવે આપણે મૂળ માટે 1/2 કપ તેલ અને 1/2 કપ ચોખ્ખું ઘી મિક્સ કરીએ. 1/2 ચમચી મીઠું એડ કરીએ અથવા સ્વાદ અનુસાર મીઠું નાખી શકીએ છીએ. 1/2 ચમચી અજમો લઈએ. અજમો નાખવાથી કચોરીનું પડ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. મુઠ્ઠી વડે તેટલું મોણ નાખો. એકવાર મોણને આ રીતે ચેક કરી લેવું. હવે થોડું પાણી ઉમેરીને લોટ બાંધીએ. એકદમ સોફ્ટ લોટ બાંધવો. આ લોટને ઢાંકીને 1/2 કલાક સુધી રાખી દઈએ. હવે આપણે કચોરીનું સ્ટફિંગ તૈયાર કરીએ. 1 પેનમાં 1 ટેબલસ્પૂન ધાણા, 1 ટેબલસ્પૂન વરિયાળી, 2 લવિંગ, 5-7 જેટલા મરીના દાણા અને 1 ઈલાયચી છોલેલા દાણા લઈશું. 1 ચમચી જીરું અને 1 ચમચી તલ નાખીએ. આ બધાને મીડિયમ ફ્લેમ પર થોડી વાર શેકી લઈએ. રોસ્ટ કરેલા આ મિશ્રણને થોડી વાર ઠંડુ થવા દઈએ. સ્ટફિંગ બનાવવા માટે મેં 1 કપ ચોવાણું અને 1 કપ ગાંઠિયા લીધેલા છે. હવે તેમાં 2 ટેબલસ્પૂન કાજુ અને 2 ટેબલસ્પૂન બદામ નાખીએ. હવે તેને બધાને સારી રીતે પીસી લઈએ. તૈયાર થયેલા આ પાવડરને 1 બાઉલમાં નીકાળી લઈએ. હવે શેકેલા મસાલાને મિક્સચર જારમાં એડ કરી દઈએ. હવે તેમાં 1/2 ચમચી હળદર પાવડર, 1/2 ચમચી આમચૂર પાવડર, 1/2 ચમચી લાલ મસાલો અને 1/2 ચમચી મીઠું એડ કરીએ. હવે આપણે આ મસાલાને પીસી લઈએ. તૈયાર થયેલા મસાલાને આ પાવડરમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરીએ. હવે સરસ ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે સ્ટફિંગમાં થોડી આમલીની ચટણી મિક્સ કરીએ. સારી રીતે હાથ દ્વારા મિક્સ કરીને નાના નાના બોલ્સ બનાવીએ. તો આપણા સ્ટફિંગ બોલ્સ બિલકુલ તૈયાર થઈ ગયા છે. બાંધેલા લોટને પણ 1/2 કલાક થઈ ગયો છે. હવે તે લોટને સારી રીતે મસળી લઈએ. હવે આ લોટમાંથી તેના નાના નાના લુવા બનાવી લઈએ. હવે 1 લુવું લઈને તેને ગોળ ગોળ વારીને આ રીતે પ્રેસ કરીએ. હવે હાથની મદદથી કટોરી જેવું બનાવીએ. કિનારીથી થોડું પતલું અને વચ્ચેથી થોડું જાડું પડ રાખીએ. તેના ઉપર સ્ટફિંગ બોલ્સ મૂકીને આ રીતે ધીમે ધીમે લોટને વાળીએ. વધેલા લોટને કાઢીને પ્રેસ કરીએ. એક પછી એક બધી જ કચોરી આવી જ રીતે ભરીને તૈયાર કરીએ.
કચોરી તળવા માટે કડાઈમાં તેલ મૂકીએ. કચોરી મીડિયમ ફ્લેમ પર જ તળવી. હવે આપણે તેમાં એક પછી એક કચોરીને એડ કરીએ. મીડિયમ ફ્લેમ પર કચોરી તળવાથી કચોરી એકદમ ક્રિસ્પી બને છે. તમે જોઈ રહ્યા છો ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન આપણી કચોરી તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં નીકાળી લઈએ. આ રીતે બીજી બધી કચોરીને તળી લેવી. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈએ. કચોરીને ટોમેટો કેચપ, આંબલીની ચટણી અને તીખી ચટણી સાથે સર્વ કરીએ. તમે જોઈ રહ્યા છો આપણી કેવી સરસ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ કચોરી તૈયાર થઈ ગઈ છે.